हेलो स्टूडेंट, केम छो? मजा में? साई राम। हवे लास्ट टॉपिक नी अंदर आपणे अभ्यास कर्यो तो निर्बल विद्युत विभाज्य नी वाहकता। तो शॉर्ट में कही दऊं तो निर्बल विद्युत विभाज्य ने पाणी वडे मंदन करता तेनी वाहकता में सविशेष वधारो थाय छे। आ ने ओसवाल नो मंदन नो नियम कीधो तो कारण शुं? तो के निर्बल विद्युत विभाज्य छे एनु मंदन करवामां आवे तो तेनो वियोजन अंश एटले के अल्फा वधे छे अने वियोजन अंश वधे एटले के वाहकता वधे, कारण के वियोजन वधे एटले आयनोनी संख्या वधे अने जे ते वाहकता छे ए आयनोने लीधे छे, आथी तेनी आयोनिक वाहकता वधे छे। तो वियोजन अंश कई रीते शोधवो? तो आज सूत्रनी चर्चा करूँ ए दाखला माटे खूब ज उपयोगी छे, ए बोर्ड में त्रण मार्कना चार मार्कना दाखला पूछाई सके। हवे जो लेमड़ा नोट एम, लेमड़ा नोट एम एटले अनंत मंदने मोलर वाहकता, जो लेमड़ा नोट एम मोलर वाहकता होय तो एनो वियोजन अंश केटलो थाय? एक, कारण के शून्य सांद्रता ये लगभग 100% आयनीकरण थी हुए, 100% वियोजन थी हुए, एटले के एनो वियोजन अंश केटलो आवे? एक। तो अपेल सांद्रता ये लेमड़ा एम, लेमड़ा एम एटले कोई पण सांद्रता ये, लेमड़ा नोट एम एटले अनंत मंदने अथवा तो शून्य सांद्रता ये, तो लेमड़ा नोट एम ए केटलो? तो आवशे अल्फा बराबर लेमड़ा एम बाय लेमड़ा नोट एम। एटले वियोजन अंश शोधवो होय, संतुलन नी अंदर आपणे वियोजन अंश शोधो तो ए समीकरण उपरथी शोधो तो अहीं मोलर वाहकता उपरथी वियोजन अंश कई रीते मळशे? तो के अल्फा बराबर लेमड़ा एम बाय लेमड़ा नोट एम। तो शून्य सांद्रता ए मोलर वाहकता आपी होय अने अपेल सांद्रता ए मोलर वाहकता, ए बे नो गुणोत्तर लई लियो एटले वियोजन अंश अल्फा मळी जशे। अने तेना उपरथी हवे आपणे जाणीए छीए के निर्बल एसिड नो वियोजन अचळांक के ए बराबर सी अल्फा स्क्वेर माइनस वन माइनस अल्फा, के ए बराबर सी अल्फा स्क्वेर बाय वन माइनस अल्फा। अहीं टेक्स्ट बुक માં આપ્યું છે એટલે વન માઇનસ આલ્ફા લખવાનું। હવે આ બે સૂત્ર યાદ રાખો તો એના આધારિત દાખલા ગણી શકાય, પણ અહીં સાદરૂપ પણ આપ્યું છે, એ સાદરૂપ છે એ એમસીક્યુ માટે કામ આવશે। હવે અહીં આલ્ફાનું મૂલ્ય મૂકી દો તો કે એ બરાબર સી આલ્ફા સ્ક્વેર એટલે લેમડા એમ બાય લેમડા નોટ એમ હોલ સ્ક્વેર છેદમાં વન માઇનસ લેમડા એમ બાય લેમડા નોટ એમ, સાદરૂપ આપી દો સી ગુણ્યા લેમડા એમ સ્ક્વેર બાય લેમડા નોટ એમ સ્ક્વેર, કૌંસમાં લેમડા નોટ એમ માઇનસ લેમડા એમ બાય લેમડા નોટ એમ, માટે કે એ બરાબર ફાઇનલ સૂત્ર શું થશે? સી લેમડા એમ સ્ક્વેર બાય लेमड़ा नोट एम इंटू लेमड़ा एम माइनस लेमड़ा नोट एम माइनस लेमड़ा एम। आ बेवूर छे। तो अहीं तमारे जो वियोजन अचड़ांक शोधवो होय तो अनंत मंदने मोलर वाहकता अने अपेल सांद्रता ए मोलर वाहकता ना मूल्य मूकी दियो, पण आ सूत्रनी अंदर कई गोटा थई जाय एटले ए पहेला अल्फा शोधी लेवानो अने अल्फा नुं मूल्य आमां मूकी देवानुं, जे वधु सरळ पड़शे। तमने वियोजन अचळांक के ए कॉन्स्टंट ऑफ एसिड डिसोसिएशन कॉन्स्टंट ऑफ एसिड शोधवानुं कीधुं होय तो आ सूत्रमां मूकी दियो अने अल्फा शोधवा माटे लेमड़ा एम बाय लेमड़ा नोट एम आमां डायरेक्ट मूकी दियो तो ए जवाब आवी जशे। टूंकमां आ बंने सूत्र जे छे ए दाखला माटे उपयोगी छे, જે આના પછીના ટોપિકમાં આપણે દાખલા ગણશું, પહેલા આ થિયરી આપણે પૂરી કરી લઈએ। હવે આ ટોપિકમાં બીજું એ પણ જોયું હતું
કે નિર્બળ વિદ્યુત વિભાજ્યનો આલેખ છે એ સુરેખ મળતો નથી, એટલે વાય બરાબર એમ એક્સ પ્લસ સી સૂત્ર તેમાં લાગુ પડતું નહોતું. આલેખ કેવો મળતો હતો? વક્ર મળતો હતો. ફરી એક વાર આલેખની ચર્ચા કરી લઈએ. લેમડા એમ રૂટ સી, આલેખ કેવો મળતો હતો? વક્ર. તો નિર્બળ વિદ્યુત વિભાજનની શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા શોધવી હોય તો તેની મોલર વાહકતા શોધવી હોય તો પ્રબળ વિદ્યુત વિભાજ્યનો ઉપયોગ કરવો પડે. તો એ કઈ રીતે કરવામાં આવે છે એની ચર્ચા કોલરોસ નામના વૈજ્ઞાનિકે દર્શાવી. તો નેક્સ્ટ જે ટોપિક છે એ કોલરોસનો નિયમનો અભ્યાસ કરીએ, જે મોસ્ટ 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 આઈએમપી છે. કોલરોસના આયનોના સ્વતંત્ર અભિગમનનો, અભિગમન એટલે માઇગ્રેશન, વહનતા નો નિયમ સવિસ્તાર સમજાવો. તો કોલરોસ નામના વૈજ્ઞાનિકે છે એ કેટલાક પ્રબળ વિદ્યુત વિભાજ્ય લીધા, પ્રબળ વિદ્યુત વિભાજ્ય જેવા કે સોડિયમ હેલાઇડ, પોટેશિયમ હેલાઇડ, જ્યાં સોડિયમ હેલાઇડ એટલે NaCl, NaBr, Ni, KX માં KCl, KBr, Ki, આ બધા આયોનિક હેલાઇડ ક્ષાર છે, આલ્કલી હેલાઇડ ક્ષારો છે. તો આ દરેકની જુદી જુદી સાંદ્રતાએ લેમડા એમ વિરુદ્ધ વર્ગમૂળમાં સી નો આલેખ દોર્યો. હવે આ આલેખમાં ધારો કે હું KI, તો KI નો આલેખ આવો આવ્યો. તો અહીંયા જ્યાં છેદું ત્યાં શું આવ્યું? લેમડા નોટ ઓફ KI. KBr નો આલેખ, લેમડા નોટ ઓફ KBr. કારણ શું? તો કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોવાથી તેનો આલેખ કેવો મળશે? સુરેખ જ મળશે. NaCl આવો આલેખ આવ્યો. હવે NaCl ની મારે શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા શોધવી હોય તો એ આલેખ ને છે હું ક્યાં? YS ઉપર જ્યાં છેદે ત્યાં શું મળશે? લેમડા નોટ એમ ઓફ NaCl. તો મને આ ડાયરેક્ટ મૂલ્ય મળે છે, જે આલેખમાં જે મૂલ્ય મળશે અંતરછેદનું મૂલ્ય એ શું હશે? શૂન્ય સાંદ્રતા એ જે તે ક્ષારની મોલર વાહકતા મળશે. કારણ શું? તો કે પ્રબળ છે એટલે આલેખ કેવો મળશે? સુરેખ મળશે. આ NaBr નો, આ Ni નો. તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય નહીં, સુરેખ આલેખને હું વાય અક્ષ ઉપર લંબાઈ દઉં, જ્યાં છેદે ત્યાં એની મોલર વાહકતા મળશે. આટલું ક્લિયર થયું? તો આ કેટલાક પ્રબળ વિદ્યુત વિભાજ્યનો લઈ અને તેનો તફાવત જોયો, એ તફાવત જોયો તો એની અંદર છે એક કેટલાકમાં સમાનતા જોવા મળતી હતી. કેવો તફાવત? તો કે લેમડા નોટ ઓફ KCl માઇનસ લેમડા નોટ ઓફ NaCl બરાબર લેમડા નોટ ઓફ KBr માઇનસ લેમડા નોટ ઓફ NaBr બરાબર લેમડા નોટ ઓફ KI માઇનસ લેમડા નોટ ઓફ NaI. આ બધાનો તફાવત 23.4 સાયમન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ મળ્યો. કેટલો મળ્યો? 23.4 સાયમન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. તો બરાબર ધ્યાન રાખજો, અહીં આ તફાવત ક્યારે સરખો મળે? તો કે જો KCl હોય કે NaCl હોય, તેમાં Cl નું મૂલ્ય સમાન હોય તો, એનું મૂલ્ય બંનેમાં કેવું હોય? સમાન હોય તો
એનું મૂલ્ય બાદ થઈ જશે. KBr હોય કે NaBr હોય, બંનેમાં બ્રોમાઇડ ની મોલર વાહકતા સમાન હોય તો એ બાદ થઈ જશે. પોટેશિયમ આયોડાઇડ હોય કે સોડિયમ આયોડાઇડ હોય, બંનેમાં આયોડાઇડ ની મોલર વાહકતા સમાન હોય તો એ બાદ થઈ જાય. એનો મતલબ કે આ જે તફાવત આવ્યો એકચ્યુઅલી કેનો આવ્યો, લેમ્ડા નોટ ઓફ કે પ્લસ, અહીંયા સ્મોલ લેમ્ડા આયનો માટે, કેપિટલ લેમ્ડા ક્ષાર માટે, ઓછા લેમ્ડા નોટ ઓફ એનએ પ્લસ. એનો તફાવત કેટલો આવ્યો? 23.4 સાયમન સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. ફરી પાછું એકવાર કહું છું કે KCl NaCl પછી આ સિક્વન્સ જાળવવાનો, કારણ શું? તો કે અહીં પોટેશિયમ આયનની મોલર વાહકતા છે એ સોડિયમ કરતા વધુ હશે, કારણ કે પોટેશિયમનું કદ છે એ સોડિયમ કરતા મોટું છે. એટલે કદ વધુ તો વાહકતા વધુ, મોલર વાહકતા વધુ, અવરોધ ઓછો. તો KCl ઓછા NaCl ની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા આ કઈ રીતે મળી હશે? તો કે હમણાં જે મેં આલેખ દોર્યો તો એના ઉપરથી. KBr NaBr KI NaI તો એ બધાનો તફાવત કેટલો આવ્યો? 23.4. તો એ ક્યારે શક્ય હોય? તો કે પોટેશિયમ અને સોડિયમનો તફાવત 23.4 એ ક્યારે હોય? તો કે KCl હોય, KBr હોય કે KI હોય, NaCl હોય, NaBr હોય કે NaI હોય, બધામાં પોટેશિયમ અને સોડિયમના મૂલ્ય સમાન હોય તો જ એનો તફાવત કેવો આવશે? એક સમાન આવશે. સમજાય છે? હજી એક નાનકડું આપણે વ્યાપક ઉદાહરણ લઈ લઈએ. દાખલા તરીકે લેમડા નોટ ઓફ KCl માઇનસ લેમડા નોટ ઓફ NaCl. હવે અહીં આ બે નો તફાવત 100 - 75 એટલે કેટલો આવ્યો? 25. હવે એમાં હું લઉં લેમડા નોટ ઓફ કે પ્લસ વત્તા લેમડા નોટ ઓફ સીએલ માઇનસ ઓછા લેમડા નોટ ઓફ એનએ પ્લસ વત્તા લેમડા નોટ ઓફ સીએલ માઇનસ. તો અહીં અહીં 100 ની અંદર હું આમ લખું 75 - 25 ઓછા આનું હું લખું છું 50 - 25. આ મેળ નથી કર્યો. ક્લોરાઇડમાં KCl હોય કે NaCl હોય, ક્લોરાઇડની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા કેટલી છે? 25. એ સ્વતંત્ર અભિગમન છે દરેક આયનોનું. આપણે એ જ નિયમ અહીંયા સાબિત કરવાનો છે કે જે તે વાહકતા છે એ આયનોની સાંદ્રતાના એની મોલર વાહકતાના કુલ સરવાળા બરાબર છે. પણ આ તો તમને થોડુંક વધારે ક્લિયર થાય, વધુ તમારું સ્પષ્ટ થાય એટલા માટે એક્ઝામ્પલ આપું છું કે અહીં 25 હોય તો આ 25 જ હશે. તો સાદરૂપ આપો 75 - 25 - 50 - 25 તફાવત કેટલો આવ્યો? 25. હવે અહીંયા તફાવત કેટલો આવ્યો? 25. હજી એક ઉદાહરણ લઈ લઈએ કે ધારો કે આ આપ્યો તો લેમડા નોટ ઓફ KBr ઓછા લેમડા નોટ ઓફ NaBr 125 - 100 = 25. તો એમાં અહીંયા 75 - 50 - સોડિયમનું કેટલું? તો કે 50 હતું વત્તા 50, તો બ્રોમાઇડ નું બંનેમાં 50, તો 50 - 50 ઉડી જશે. તો 75 - 50 એટલે 25. ટૂંકમાં કહીએ તો કોઈ પણ આયોનિક ક્ષારમાં જે કુલ મોલર વાહકતા આવશે એ બંને આયનોના મોલર વાહકતાના સરવાળા જેટલી હોય, અને એ પછી સંયોજન ગમે તે હોય. મેં તમને કીધું કે KBr હોય કે NaBr હોય, બ્રોમાઇડની મોલર વાહકતા કેટલી હશે? 50. એક એક્ઝામ્પલ છે, પછી જે મૂલ્ય આવે આપણે દાખલા ગણશું. પણ ટૂંકમાં કહીએ તો દરેક આયનની મોલર વાહકતા એક સમાન હોય છે. તો હવે બીજું એનું અવલોકન કર્યું કે ધારો કે
लेमड़ा नोट ऑफ NaBr माइनस लेमड़ा नोट ऑफ NaCl इक्वल टू लेमड़ा नोट ऑफ KBr माइनस लेमड़ा नोट ऑफ KCl इनो तफावत केटलो आयो तो 1.8 साइमन सेंटीमीटर स्क्वायर प्रति मोल। तो आ एक्चुअली तफावत केनो छे तो आमा सोडियम सोडियम उड़ी जासे आमा पोटेशियम पोटेशियम उड़ी जासे तो आ केनो छे तफावत ब्रोमाइड नी मोलर वाहकता शून्य सांद्रता ए अने क्लोराइड नी मोलर वाहकता 1.8 एनो मतलब के NaBr होय के KBr होय ब्रोमीन नो मोलर वाहकता केवी आवशे एक समान क्लोराइड नी मोलर वाहकता केवी आवशे एक समान तो ज तफावत एक सरखो रिये छे केटलो रिये छे एक सरखो रिये छे ख्याल आवे छे। तो केवानो मतलब शुं छे के कोई पण संयोजन नहीं शून्य सांद्रता ये मोलर वाहकता छे ए तेमा रहेला धनायन अने ऋणायन नी मोलर वाहकता ना सरवाळा जेटली होय छे तो ज एनो तफावत केवो आवशे एक समान आवशे बरोबर। तो आजे मैं सूत्र लख्युं छे एमसीक्यू माटे याद राखजो अहीं पण लेमड़ा नोट ऑफ ब्रोमाइड इज ग्रेटर देन लेमड़ा नोट ऑफ क्लोराइड कारण शुं मूल्य केटलुं छे 1.8 तो ब्रोमाइड नुं केवुं हशे वधु अने आपणे भणी गया आयोडाइड ग्रेटर देन ब्रोमाइड ग्रेटर देन क्लोराइड आगळ मैं लखायुं हतुं आयोनिक वहनशीलतामां के जेम कद वधु तेम वाहकता वधु आयोनिक वाहकता वधु ख्याल आवी गयो। तो हवे तो आ अवलोकन ऊपर थी शू साबित कर्यो ने तो के नियम दर्शाव्यो शू के विद्युत विभाज्य नी सीमित मोलर वाहकता सीमित मोलर वाहकता ए विद्युत विभाज्यना धनायन अने ऋणायन ना व्यक्तिगत मूल्योना सरवाड़ा जेटली होय छे। सादा अर्थ में कहूं तो कोई पण विद्युत विभाज्य नी सीमित मोलर वाहकता अथवा तो शून्य सांद्रता ए लिमिटिंग मोलर कंडक्टिविटी ए तेमा रहेला धनायन अने ऋणायन ना व्यक्तिगत मूल्यों ना एटले के व्यक्तिगत मोलर वाहकता ना सरवाळा जेटली होय छे। आथी जो हूं लेमडा नोट NaCl एटले के शून्य सांद्रता ए NaCl नी मोलर वाहकता केटली थाशे तो के लेमड़ा नोट ऑफ Na प्लस वत्ता लेमड़ा नोट ऑफ Cl माइनस आ केपिटल लेमड़ा कहेवाय आ स्मोल लेमड़ा तो के NaCl नी मोलर वाहकता केटली हशे तो के तेमा रहेला धन आयन Na प्लस नी मोलर वाहकता शून्य सांद्रता ए अने क्लोराइड नी मोलर वाहकता शून्य सांद्रता ए बेना सरवाळा बराबर होय छे। હવે આ તો વાત થઈ ધન અને ઋણાયનનું પ્રમાણ 1:1 હોય તો ધારો કે પેલા હું સ્પેસિફિક એક્ઝામ્પલ આપું BaCl2 હોય તો એની મોલર વાહકતા કેટલી થશે તો કે BaCl2 માં Ba+2 અને 2Cl- તો આની મોલર વાહકતા કેટલી થશે તો કે લેમ્ડા નોટ ઓફ Ba+2 વત્તા 2 ગુણ્યા લેમ્ડા નોટ ઓફ Cl- અહીંયા બે વડે ગુણાવવું પડે કારણ કે વ્યક્તિગત ધનાયન અને ઋણાયનના મૂલ્યના સરવાળા બરાબર હોય છે તો વ્યક્તિગત એક ક્લોરાઇડ છે તો એક ક્લોરાઇડની ધારો કે મેં હમણાં ઉદાહરણ આપ્યું કે ભાઈ 50 હોય તો 2 ની કેટલી થાય 50 × 2 = 100 તો આ દાખલા માટે પણ કામ આવશે। હવે વ્યાપક રીતે દર્શાવીએ કે કોઈ પણ સંયોજનમાં વી પ્લસ ધન આયન વી મોલ ધન આયન અને વી મોલ ઋણ આયન હોય તો તેની મોલર વાહકતા કેટલી થશે
તો કે v પ્લસ લેમ્ડા નોટ પ્લસ વત્તા v માઇનસ લેમ્ડા નોટ માઇનસ. ખ્યાલ આવી ગયો? આ એનું વ્યાપક સૂત્ર છે, બરોબર. વ્યાપક સૂત્ર ની અંદર આપણે જોઈએ કે લેમ્ડા નોટ ઓફ Al2 SO4 થ્રાઇઝ હોય તો હવે હું ડાયરેક્ટ લખી નાખું, બે ગુણ્યા લેમ્ડા નોટ ઓફ Al પ્લસ 3 લખતા આવડે, કારણ કે એલ્યુમિનિયમ કેટલા છે? બે. વત્તા SO4 કેટલા છે? ત્રણ. તો ત્રણ ગુણ્યા લેમ્ડા નોટ ઓફ સલ્ફેટ. હજી એક એક્ઝામ્પલ આપી દઈએ, લેમ્ડા નોટ ઓફ AlCl3 બરાબર લેમ્ડા Al પ્લસ 3 વત્તા લેમ્ડા ત્રણ ગુણ્યા લેમ્ડા નોટ ઓફ ક્લોરાઇડ માઇનસ. આમ આના પરથી શું સાબિત થયું, નિયમ શું આવ્યો, કે કોઈ પણ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતા અથવા તો શૂન્ય સાંદ્રતાએ મળતી મોલર વાહકતા, તેમાં રહેલા ધનાયન અને ઋણાયન વ્યક્તિગત મોલર વાહકતાના મૂલ્યના સરવાળા બરાબર હોય છે. એનો મતલબ કે દરેક આયન પોતાની વ્યક્તિગત મોલર વાહકતાનું મૂલ્ય દર્શાવે છે. તો હવે આની ઉપયોગિતા શું, તો નેક્સ્ટ પોઈન્ટ આપણે જોઈએ એની ઉપયોગિતા. હવે કોલરોસના નિયમનો અનુપ્રયોગ, એપ્લિકેશન, ઉપયોગિતા, તો આપણે છેલ્લે જોયું હતું કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે એની સીમિત મોલર વાહકતા અથવા તો શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા આલેખ ઉપરથી મળતી નથી, આંતરછેદ ઉપરથી એનું મૂલ્ય મળતું નથી. તો કઈ રીતે મળી શકાય? તો કે નિર્બળ વિદ્યુત વિભાજ્યનું, નિર્બળ વિદ્યુત વિભાજ્યનું શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતાનું મૂલ્ય એ યોગ્ય પ્રબળ વિદ્યુત વિભાજ્ય નો બેઝિક સરવાળા દ્વારા મેળવી શકાય છે. નિર્બળ વિદ્યુત વિભાજ્યની શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતાનું મૂલ્ય એ યોગ્ય પ્રબળ વિદ્યુત વિભાજ્યના બેઝિક સરવાળા દ્વારા મેળવી શકાય છે. તો આપણે ઝડપથી એક્ઝામ્પલ લઈ લઈએ, બરાબર ધ્યાન રાખજો અહીંયા, કે એસિટિક એસિડનું તમારે શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા શોધવી છે તો એ શું થશે? તો કે લેમ્ડા નોટ ઓફ એસિટેટ આયન વત્તા લેમ્ડા નોટ ઓફ એચ પ્લસ આયન, બરોબર ને? એસિટિક એસિડના વિયોજનથી કયા આયન ઉત્પન્ન થાય? એસિટેટ આયન અને એચ પ્લસ આયન. તો હવે આ નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે, નિર્બળ એસિડ છે, તો એનો આલેખ ઉપર તો મળશે નહીં, તો એના યોગ્ય ક્ષાર ક્યાં? તો કે એસિટિક એસિડ નિર્બળ એસિડ છે તો તેનો પ્રબળ બેઝ સાથેનો ક્ષાર લેવાનો. કયો? સોડિયમ એસિટેટ. કયો લેવાનો? સોડિયમ એસિટેટ. હવે સોડિયમ એસિટેટ એ પ્રબળ બેઝ સાથેનો ક્ષાર છે તો ક્ષાર બધા પ્રબળ જ હશે, વત્તા HCl, કારણ કે આ જે ક્ષાર બન્યો એ બેઝિક ક્ષાર બન્યો. યાદ કરો, નિર્બળ એસિડ અને પ્રબળ બેઝ સાથેનો ક્ષાર કયો? સોડિયમ એસિટેટ. કેવો ક્ષાર હોય? બેઝિક. કેવો ક્ષાર હોય? બેઝિક. તો બેઝિક ક્ષાર હોય તો એનું જળ વિભાજન કરવું હોય તો શું લેવાનું? પ્રબળ એસિડ. શું દૂર થશે? NaCl. અને શું આવશે? એસિટિક એસિડ. તો અહીં યોગ્ય પ્રબળ ક્ષારો ક્યાં? સોડિયમ એસિટેટ, HCl અને NaCl. ક્યાં? સોડિયમ એસિટેટ, HCl અને NaCl.
આ ત્રણે ત્રણ પ્રબળ હોવાથી તેની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા આલેખ ઉપરથી મળી જાય. ફરીથી પેલા કહી દઉં, એસિટિક એસિડ નું આપણે શોધવું હોય તો એમાં યોગ્ય ક્ષાર કઈ રીતે પસંદ કરવાનો, કયો આવશે? તો કે એસિટિક એસિડ નિર્બળ એસિડ છે તો તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, તો પ્રબળ બેઝ સાથેનો ક્ષાર એટલે સોડિયમ એસિટેટ. હવે સોડિયમ એસિટેટ ને બીજો કયો લેવાનો? તો કે સોડિયમ એસિટેટ બેઝિક હોવાથી એની HCl સાથે પ્રક્રિયા કરો તો શું મળે? તો કે મૂળ નિર્બળ એસિડ અને ક્ષાર, ક્ષાર કયો? NaCl. તો આ ત્રણ ક્ષાર ચૂઝ કરવાના અને એની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા આલેખ ઉપરથી શોધી લેવાનું. કઈ રીતે શોધવાનું? લેમડા એમ. હવે HCl તો લેમડા નોટ ઓફ HCl હું ચોક્કસ આંકડો દર્શાવું છું, 426 સાયમન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ આલેખ ઉપરથી મળ્યો. NaCl લેમડા નોટ ઓફ NaCl 126 સાયમન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ આ પ્રયોગ કરીને હું મેળવું છું. સોડિયમ એસિટેટ એની મોલર વાહકતા શૂન્ય સાંદ્રતા એ 91 સાયમન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. તો હવે શું કરીશું? તો કે લેમડા નોટ ઓફ એસિટિક એસિડ ઇક્વલ ટુ લેમડા નોટ ઓફ સોડિયમ એસિટેટ વત્તા લેમડા નોટ ઓફ HCl માઇનસ લેમડા નોટ ઓફ NaCl. તો બેઝિક સરવાળો બાદ બાકી કેનો કરવાનું? તો સોડિયમ એસિટેટ અને HCl નો સરવાળો. આગળ સમીકરણ શીખડાયું હતું ને એટલે એનો સરવાળો આવશે, બાદ શું થતું હતું? NaCl. એમને ભાઈ તમને ખબર પડી જશે. હવે જો જેને માઇન્ડમાં ઉતરી ગયું છે નિયમ, તો જો આમાંથી ઉડશે શું? તો કે સોડિયમ સોડિયમ ઉડી જશે, ક્લોરાઇડ ક્લોરાઇડ ઉડી જશે, રહેશે શું? એસિટેટ અને H પ્લસ. એ તો આપણે જોઈએ છે. તો હજી સાદરૂપ આપીએ, લેમડા નોટ ઓફ એસિટેટ આયન વત્તા લેમડા નોટ ઓફ Na પ્લસ આયન માઇનસ લેમડા નોટ ઓફ H પ્લસ આયન વત્તા લેમડા નોટ ઓફ Cl માઇનસ આયન માઇનસ લેમડા નોટ ઓફ Na પ્લસ આયન વત્તા લેમડા નોટ ઓફ Cl માઇનસ. કાઉન્સ છોડું તો શું આવશે? માઇનસ લેમડા નોટ ઓફ Na પ્લસ માઇનસ લેમડા નોટ ઓફ Cl માઇનસ. શું ઉડશે? ક્લોરાઇડ ક્લોરાઇડ. તો રહેશે શું? શું રહેશે? લેમડા નોટ ઓફ એસિટિક એસિડ ઇક્વલ ટુ લેમડા નોટ ઓફ એસિટેટ આયન વત્તા લેમડા નોટ ઓફ એચ પ્લસ આયન. એટલે આનો મૂલ્યનો બેઝિક સરવાળો બાદબાકી કરીશ તો જે મોલર વાહકતા મળશે એ કેની હશે? નિર્બળ એસિડ એસિટિક એસિડની હશે. તો આનો સરવાળો કરું ને, આનો 91 આનો 426 ઓછા 126 391 સાયમન સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. કેટલો આવ્યો? 391 સાયમન સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. આ જ દાખલો આપણે પાછો ગણશું કોલરોસના નિયમ આધારિત દાખલાઓમાં. તો અહીં કોલરોસના નિયમનો ઉપયોગ કરી અને શું શોધી શકાય? નિર્બળ એસિડના શૂન્ય સાંદ્રતાએ મોલર વાહકતા મેળવી શકાય છે. એના માટે તેના પ્રબળ ક્ષારોના યોગ્ય સરવાળો બાદબાકી કરીને મેળવી શકાય છે. પ્રબળ ક્ષાર ક્યાં લીધા? સોડિયમ એસિટેટ, HCl, NaCl.
આલેખ ઉપરથી લઈ લીધા, કારણ કે એ તો સુરેખ જ મળશે, એટલે આંતરછેદ ઉપરથી એનું શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા મળી જાય. એ મોલર વાહકતાનો બેઝિક સરવાળો કરો. બેઝિક સરવાળો એટલે જે આ બાદબાકી આવતી બાદબાકી. તો આ રીતે છે એ શું મેળવી શકાય, તો કે નિર્બળ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતા અથવા તો શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા મેળવી શકાય. બીજું ઉદાહરણ લઈ લઈએ કે લેમડાનો ટોપ NH4OH એમોનિયમ હાઇડ્રોક્સાઇડ નિર્બળ બેઝ છે, તો એની મોલર વાહકતા એમોનિયમ આયનની મોલર વાહકતા વત્તા OH આયનની મોલર વાહકતા બરાબર થાય. પણ આલેખ ઉપર થયું આંતરછેદ મળશે નહીં, કારણ કે નિર્બળ છે. એટલે જ કેનો આલેખ વક્ર મળે, કેનો આલેખ સુરેખ મળશે એના માટે તમારી પાસે પ્રબળ નિર્બળ વિદ્યુત વિભાજ્યનું લિસ્ટ હોવું જરૂરી છે. અને એ લિસ્ટ આપણે 11મા ધોરણમાં કરાવ્યું છે સંતુલન ચેપ્ટરમાં, કારણ કે એને રિલેટેડ MCQ પણ પૂછાય છે. તો એમોનિયમ હાઇડ્રોક્સાઇડ છે એ નિર્બળ બેઝ છે, તો એના યોગ્ય પ્રબળ ક્ષારો ક્યાં લેવાના, તો કે નિર્બળ બેઝ છે તો એના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર લેવાનો. પ્રબળ એસિડ કયો? HCl. તેનો ક્ષાર NH4Cl, તો એક ક્ષાર લેવાનો NH4Cl. હવે આ એસિડિક ક્ષાર થયો નિર્બળ બેઝ, પ્રબળ એસિડ બનતો ક્ષાર એસિડિક, આથી તેનું જળ વિભાજન પ્રબળ બેઝ વડે કરવાનું, NaOH વડે. NaOH વડે કરો એટલે શું, NaCl દૂર થાય અને NH4OH મળે. એનો મતલબ કે ક્યાં ત્રણ પ્રબળ વિદ્યુત વિભાજ્ય ચૂઝ કરવાના, NH4Cl, NaOH અને NaCl. એ ત્રણે ત્રણના શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા શોધી લ્યો આલેખ ઉપરથી. અને પછી શું કરવાનું, તો કે લેમડા નોટ ઓફ NH4OH ઇક્વલ ટુ લેમડા નોટ ઓફ NH4Cl, લેમડા નોટ ઓફ NaOH માઇનસ લેમડા નોટ ઓફ NaCl. અહીંયા કેવો એચ લ્યો તો અહીંયા કે સીએલ આવે, શું ઉડશે, CaCl. સાદરૂપ આપશો ને ત્યારે સોડિયમ સોડિયમ, રહેશે શું, એમોનિયમ OH. તો NH4OH ને શોધવા માટે યોગ્ય ક્ષાર કયો લેવાનો, તો કે NH4Cl, NaOH અને NaCl. એ ખબર કેમ પડે, તો કે નિર્બળ બેઝ છે તો એના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર લઈ લેવાનો. ખ્યાલ આવે છે? હજી એક એક્ઝામ્પલ લઈ લેવું છે. ઓકે, લેમડા નોટ ઓફ H2O, તો લેમડા નોટ ઓફ H+ વત્તા લેમડા નોટ ઓફ OH-. પાણી પણ નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે, તો એમાં શું કરવાનું, પ્રબળ એસિડ પ્રબળ બેઝ વચ્ચેની પ્રક્રિયાથી ક્ષાર, તો લેમડા નોટ ઓફ HCl વત્તા લેમડા નોટ ઓફ NaOH માઇનસ લેમડા નોટ ઓફ NaCl. ઉડે એટલું ઉડાડો, સોડિયમ સોડિયમ, ક્લોરાઇડ ક્લોરાઇડ, રીએ શું, H+ અને OH, H+ અને OH. લખાણ સંબંધિતમાં આ પ્રશ્ન આપ્યો છે. તો કોલરોસના નિયમ ના આધારે કોઈ પણ નિર્બળ વિદ્યુત વિભાજ્યની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા શોધી શકાય છે. અને આ ટોપિક રિલેટેડ ગુજરાત બોર્ડ, ગુસેટ, નીટ અને JEE અંદર ક્વેશ્ચન હોય. આપણે એની પ્રેક્ટિસ પણ કરશું, કેવા પ્રશ્ન પૂછાયેલા છે એ તમને ખ્યાલ આવે. પણ એ પહેલા આપણે આના દાખલા લઈ લઈએ. કોલરોસના નિયમ આધારિત દાખલામાં ઉદાહરણ 3.7, CaCl2 અને MgSO4 ની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા લેમડા નોટ M શોધો. તો પહેલું, લેમડા નોટ ઓફ CaCl2 ઇક્વલ ટુ સૂત્ર શું આવશે,
लेमडा नो टॉप सी ए प्लस टू वत्ता लेम बे गुणिया लेमडा नो टॉप सी एल माइनस बे ने भूलवानू नहीं। हवे कैल्शियम नी मोलर वाहकता केटली छे तो के आपी दीधी छे 119 वत्ता बे गुणिया क्लोराइड नी केटली 76.3 सादरूप आपो एटले लेमडा नोट सी ए सी एल टू नो फाइनल जवाब लखी नाखो छू 271.6 साइमन सेंटीमीटर स्क्वेर प्रति मोल। एकम पर खास लखवानो बे मार्क नो दाखलो होय अथवा तो एमसीक्यू में हो एकम ध्यान में ना रखू हो तो 271.6 जो है मीटर स्क्वेर हो तो टीक करी आवो तो खोटो पड़े एटले आवुं नानी नानी बाबतो छे ए ध्यान में राखवानी। लेमडा नोट ऑफ एम जी एसओ फोर बराबर लेमडा नोट ऑफ एम जी प्लस टू वत्ता लेमडा नोट ऑफ सल्फेट आयन एनु 106 छे आनु 160 કેટલો આવશે 266 સાયમન્સ મીટર સ્ક્વેર પ્રતિ મોલ। સાયમન્સ ને બદલે મો આપ્યું હોય ઓમ ઇન્વર્સ આપ્યું હોય ખ્યાલ આવે છે। ઉદાહરણ 3.8 NaCl HCl અને NaAc HCl એસિટેટ છે HCl એસિટેટ આયન અને Na પ્લસ ટૂંકમાં કહીએ તો સોડિયમ એસિટેટ છે तो सोडियम एसिटेट नी शून्य सांद्रता ए मोलर वाहकता ना मूल्य अनुक्रमे 126.4 425.9 अने 91 साइमन सेंटीमीटर स्क्वेर प्रति मोल हो तो HAC एसिटेट अने H એટલે એસિટિક એસિડ HAC ની મોલર વાહકતા શોધો। તો હવે તમને એ ખબર પડવી જોઈએ કે અહીં HAC એસિટિક એસિડની શૂન્ય સાંદ્રતા એ મોલર વાહકતા શોધવા માટે ત્રણમાંથી કેનો સરવાળો કરું અને કેની બાદબાકી કરું। ધારો કે આમાં ના ખ્યાલ આવે ને તો એ રકમ ઉપરથી જોઈ લેવાનું। આપણે જોઈએ છે શું H અને AC જોઈએ H અને AC જોઈએ તો આ બેનો સરવાળો આવશે H અને AC જોઈએ છે તો HCl અને સોડિયમ એસિટેટનો સરવાળો આની બાદબાકી તો લેમડા નોટ ઓફ NaAc વત્તા લેમડા નોટ ઓફ HCl માઇનસ લેમડા નોટ ઓફ NaCl મૂલ્ય મૂકી દો 91 વત્તા 425.9 ઓછા 126.4 સાદરૂપ આપતા એસિટિક એસિડની મોલર વાહકતા આવશે 390.5। હમણાં જ મેં ઉદાહરણમાં સમજાવ્યું હતું એ મુજબ પણ ચોક્કસ આંકડા છે સમજાય છે। કોલરોસના નિયમનો ઉપયોગ કરીને મેં સૈદ્ધાંતિક રીતે સમજાવ્યું ટ્રીકથી પણ સમજાવ્યું કે કોઈ પણ આવો દાખલો આપ્યો હોય કેનો સરવાળો કરવો કેની બાદબાકી કરવી ત્રણ ક્ષાર આપ્યો હોય તો કેનો ક્યાં બેનો સરવાળો કરવા અને કેનું બાદબાકી કરવી એ પણ મેં તમને ટ્રીક આપી કે એસિટિક એસિડમાંથી એસિટેટ આયન જોઈએ ને એચ પ્લસ આયન જોઈએ તો એસિટેટ આયન આમાં છે ને એચ પ્લસ આમાં છે તો આ બેનો સરવાળો કરવાનો એમ આની જગ્યાએ કોઈ પણ એક્ઝામ્પલ આપ્યા હોય એ તમે ફંડામેન્ટલ લગાડી અને સોલ્વ કરી શકો એટલે મન થાય મજા આવે એમ સરવાળો બાદબાકી કરવાની નહીં વિચારવાનું કન્સેપ્ટ લગાડવાનો થિયરી ભણ્યા છે એનો કન્સેપ્ટ લગાડવાનો ખ્યાલ આવી ગયો। એક્સ્ટ્રા દાખલો હજી જોઈએ બેરિયમ હાઇડ્રોક્સાઇડ BaCl2 અને NH4Cl ની મોલર વાહકતા અનુક્રમે 523.28 280 અને 129.8 હોય તો NH4OH ની મોલર વાહકતા શોધો। તો હવે NH4OH માં NH4 પ્લસ અને OH માઇનસ તો ક્યાં આ ત્રણ સંયોજનમાંથી ક્યાં બેનો સરવાળો કરું તો કે આમાં OH છે આમાં NH4 પ્લસ છે એટલે આ બેનો સરવાળો આવશે અને આની બાદબાકી આવશે પણ બાદબાકીમાં અહીંયા ક્લોરિન કેટલા છે બે તો અહીં NH4Cl માં Cl કેટલા છે એક જ છે તો મેં તમને કીધું કે કોલરોસના નિયમનું સંપૂર્ણ ડેપ્થમાં જ્ઞાન હોવું જોઈએ કે
મોલર વાહકતા તેમાં રહેલા ધન અને ઋણ આયનની મોલર વાહકતાના સરવાળા બરાબર હોય છે. તો અહીં લેમડા નોટ ઓફ NH4OH ઇક્વલ ટુ લેમડા નોટ ઓફ NH4Cl ને મારે કેટલા વડે ગુણવા પડે? બે વડે. વત્તા લેમડા નોટ ઓફ BaOH ટ્વાઇસ માઇનસ લેમડા નોટ ઓફ BaCl2. તો હવે સાદરૂપ આપો, આમાં બે ગુણ્યા 129.8 વત્તા 523.28 ઓછા 280. હવે અહીં બે એનએચ ફોર પ્લસ આવશે, બે ઓએચ માઇનસ આવશે, તો આપણને કેટલું આવશે? બે નું જ. આપણને કેટલાનું આવશે? બે ગુણ્યા લેમડા નોટ ઓફ એનએચ ફોર ઓએચ. સાદરૂપ આપી દઈએ, એકસો 29.8 ગુણ્યા બે 259.6 વત્તા 523.28 ઓછા 280 વત્તા 523.28 ઓછા 280. તો લેમડા નોટ ઓફ એનએચ ફોર ઓએચ ઇક્વલ ટુ 502.88 ભાગ્યા બે, એટલે આવશે જવાબ 251.44. કેટલો આવશે? 251.44. તો કોલરોસના નિયમના આધારે પેલા એક ખ્યાલ આવી ગયો કે કેનો સરવાળો કરવો, તો આ બંનેનો સરવાળો કરવાનો, આની બાદ બાકી. પણ અહીં OH બે છે તો NH4 પ્લસ એ કેટલા જોઈએ? બે જોઈએ. વધુમાં અહીંયા બે Cl છે તો બાદ થવા માટે બે Cl જોઈએ, તો આને બે વડે ગુણ્યા. બે વડે ગુણ્યા એટલે આ મૂલ્ય જે આવ્યું એ કેનું આવ્યું? બે મોલ NH4OH નું આવ્યું. કેનું આવ્યું? બે મોલ NH4OH. તો બે મોલના કેટલા? 502.88. તો પ્રતિ મોલ કેટલું? તો કે 251.44 સાયમન સેન્ટીમીટર સ્ક્વેર પર મોલ. ખ્યાલ આવી ગયો? મોલર વાહકતા દરેક આયનોના વ્યક્તિગત મૂલ્યના મોલર વાહકતાના સરવાળા બરાબર હોય છે. ઉદાહરણ 3.9. 0.00 10 28 મોલર એસિટિક એસિડના દ્રાવણની વાહક ટાઈપી છે 4.95 × 10⁵ સાયમન સેન્ટીમીટર ઇન્વર્સ, એટલે કપા આપ્યો છે. શૂન્ય સાંદ્રતાએ એસિટિક એસિડની મોલર વાહકતા આપી છે, તો કે એ શોધો. તો હમણાં જ આ જ લેક્ચરની અંદર મેં થિયરી ભણાવી હતી, વિયોજન અંશ બરાબર લેમડા એમ બાય લેમડા નોટ એમ અને કે એ બરાબર સી આલ્ફા સ્ક્વેર 1 - આલ્ફા. તમારે આલ્ફા શોધવો છે. આલ્ફા શોધવા માટે લેમડા એમ નોટ આપ્યો છે, લેમડા એમ શોધવાનો છે. લેમડા એમ એટલે આપેલ સાંદ્રતા એ મોલર વાહકતા કેટલી. તો અહીંયા વિશિષ્ટ વાહકતા આપી છે, તો પહેલું વહેલું આપણું કામ મોલર વાહકતા શોધવાનું. તો મોલર વાહકતા શોધવા માટેનું સૂત્ર શું? તો કે લેમડા એમ બરાબર કપ્પા ગુણ્યા 1000 ભાગ્યા સી, કારણ કે સીજીએસમાં જ આપ્યું છે. તો મૂલ્ય મૂકી દો 4.95 × 10⁵ × 1000 ભાગ્યા 0.00 10 28. સાદરૂપ આપશો એટલે લેમડા એમ મળશે 48.15 સાયમન સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. લેમડા નોટ એમ કેટલું આપ્યું છે? 390.5 સાયમન સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. તો આ આગળ આપણે આવી ગયું છે, લેમડા એમ બરાબર કે ગુણ્યા 1000 ના છેદમાં સી. હવે વિયોજન અંશ આલ્ફા બરાબર લેમડા એમ બાય લેમડા નોટ એમ 48.15
ભાગ્યા 390.5 એટલે વિયોજન અંશ આવશે 0.123. વિયોજન અંશ મળી ગયો. મૂલ્ય મૂકો કે એ બરાબર સે આલ્ફા સ્ક્વેર છેદમાં 1 માઇનસ આલ્ફા. અહીં આપણે ત્રીજા ચેપ્ટરના દાખલામાં 1 માઇનસ આલ્ફામાં આલ્ફાને અવગણ્યો નથી એટલે ફરજિયાત સાદરૂપ આપવું પડશે. સે સાંદ્રતા 0.00 10 28 ગુણ્યા 0.123 નો વર્ગ છેદમાં 1 ઓછા 0.123 એનું સાદરૂપ આપશો બધાનું આથી કે મળશે 1.77 × 10⁵. અને હું 11મા ધોરણનું થોડુંક યાદ અપાવું તો એસિટિક એસિડ માટે કે એનું મૂલ્ય, કારણ કે એસિટિક એસિડ વાળા દાખલા લગભગ 10-15 જેટલા આવી ગયા, તો એમાં કે એનું મૂલ્ય કેટલું હતું? 1.75 થી લઈને 1.80 × 10⁵. તો એ રેન્જમાં આવે ને તો આ આપણો દાખલો સાચો. હવે લખાણ સંબંધિત દાખલામાં મેં 3.7 અને 3.8 એ મેં કરાવી નાખ્યા છે. હોમવર્કમાં 3.9 લખાણ સંબંધિત એ દાખલો પણ બતાવવાનો છે મને, અને એ ખાસ ગણીને બધા બતાવે. આના જેવો જ છે પરંતુ આ હોમવર્કમાં જે મને વોટ્સએપ કરવાનો છે દાખલો. કાલે તમારે ફિઝિક્સની ટેસ્ટ હોય તો કાલે સાંજે મોડેથી મને મૂકો, અથવા પરમ દિવસ સવાર સુધીમાં મને આ દાખલો ગણીને મોકલવાનો છે. તો અહીં મોલર વાહકતા, વિશિષ્ટ વાહકતા, કોલરોસના નિયમ આધારિત દાખલાઓ વગેરેની ચર્ચા આપણે અહીંયા પૂરી કરીએ છીએ. એટલે આમ જોઈએ તો આ ચેપ્ટરનો બીજો અધ્યાય પૂરો થયો. પહેલો અધ્યાય હતો વિદ્યુત રાસાયણિક કોષ, ડેનિયલ કોષ, ગેલ્વેનિક કોષ. પછી બીજો અધ્યાય આવ્યો આ દ્રાવણોમાં વાહકતા, તો એનું આખું બધા ટોપિક પૂરા કર્યા, જેમાં અવરોધકતા અને વિશિષ્ટ અવરોધને, વાહકતા અને વિશિષ્ટ વાહકતા અને મોલર વાહકતા અને મોલર વાહકતાની ઉપયોગીતા, કોલરોસનો નિયમ, ઓસવાળનો મંદનનો નિયમ, તો એ આખા પેકેજ પૂરું કર્યું આપણે. હવે નેક્સ્ટ પેકેજ લેશું આપણે વિદ્યુત વિભાજન કોષ, જે વિદ્યુત રાસાયણિક કોષ કરતાં ટોટલી વિરુદ્ધ છે. તો વિદ્યુત વિભાજન કોષ ટોપિક સ્ટાર્ટ કરીએ પહેલાં અહીંયા સુધીનું કમ્પ્લીટ ક્લિયર કરી નાખજો, એટલે હું નેક્સ્ટ વિડિયો વિદ્યુત વિભાજન કોષથી સ્ટાર્ટ કરીશ. તો અહીંયા સુધીનું ટોપિક ક્લિયર હોવો જોઈએ. કંઈ પણ ડાઉટ્સ હોય તો વોટ્સઅપ દ્વારા કે મને ફોન કરી અને પૂછી શકે છે. જો નહીં પૂછો તો એમ સમજીશ કે તમારા બધા પોઈન્ટ્સ ક્લિયર થઈ ગયા છે. આને રિલેટેડ પ્રેક્ટિસ પણ કરજો, તમે સતત એક્ટિવ રહેવાનું છે, કારણ કે રેગ્યુલર આપણે ભણવાનું જ ચાલુ છે, બરાબર. અને જે હોમવર્ક આપું એની મારે વારંવાર સૂચના ના આપવી પડે કે હોમવર્ક મોકલો, જેટલી અમારી નૈતિક ફરજ છે, જવાબદારીઓ છે, એટલી જ તમારી વિદ્યાર્થીની પણ હોવી જોઈએ. ઓકે, તો આ ટોપિકમાં અહીંયા સુધી રાખીએ છીએ. થેન્ક યુ. સાંઈરામ.